हार्दिक पटेल पण भाजपनी गुजरात गौरव यात्रा में जोड़ाया छे। कायदाकीय गूंजना कारणे मेहसाणा खाते यात्रा में न जोड़ायो तेवुं हार्दिके कह्युं। बीजी तरफ तेमणे कह्युं के भाजप तरफी वात करीने ट्रोल थाउं तो मने कोई अफसोस नथी। युवाओ पोतानी वात स्वीकारशे तेवो हार्दिक पटेलने विश्वास छे। 2017 में भाजप सामे आंदोलन कर्युं अने 22 में भाजप माटे आवो हार्दिक पटेलनुं निवेदन सामे आव्युं। गुजरात માટે ભાજપની ગૌરવ યાત્રા શરૂ થઈ ચૂકી છે અને આ યાત્રામાં હાર્દિક પટેલ પણ જોડાઈ ચૂક્યા છે, તેથી વાત કરવાનો પ્રયત્ન કરીએ। હાર્દિકભાઈ, યાત્રા ભાજપ માટે કેટલી મહત્વની, એના કરતા તમારી માટે કેટલી મહત્વ? સ્વાભાવિક છે કે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતની અસ્મિતા અને ગૌરવ માટે સતત કામ કર્યું છે અને છેલ્લા 20 વર્ષની જે ગૌરવ ગાથા છે, ગૌરવ ગાથા રાજ્યના અલગ અલગ જગ્યાથી 5 રથો દરેક વિધાનસભામાં જવાના છે અને શા માટેનું ગૌરવ કે ગુજરાતની અંદર જે અસ્મિતા અને ગૌરવ માટે હંમેશા ભાજપે કામ કર્યું છે, નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ગુજરાતની અંદર લોકોને ભરોસો છે, એ ભરોસાને વધુ મજબૂત બનાવવા માટે ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા પ્રયાસ કરે છે અને ગુજરાતના દરેક નાગરિક માટે, માત્ર હાર્દિક માટે નહીં પણ ગુજરાતના 6.5 કરોડ લોકો માટે ગુજરાતની આ ગૌરવ યાત્રા અને ભારતીય જનતા પાર્ટી ખૂબ મહત્વની છે। પણ હાર્દિકભાઈ, 2017માં તમે આ પાર્ટીની સામે હતા અને યુવાઓને એક અપીલ કરી હતી અને અપીલ ઘણી જોવા પણ મળી, હવે 2022માં આ પાર્ટી માટે તમે જ્યારે યુવાઓને અપીલ કરશો એટલી અપીલિંગ રહેશે? જો 2017 અને 2022 વચ્ચેનો અંતર ઘણો બધો છે અને 2017 એક સામાજિક મુદ્દા સાથેની લડાઈ હતી, આપને કહેતા એ ચોક્કસ અમને આનંદ છે કે એ લડાઈને ભારતીય જનતા પાર્ટીએ પરિપૂર્ણ કરી છે। ચાહે 10% આર્થિક અનામત હોય, કોઈ એક સમાજ નહીં પણ ગુજરાતના તમામ સમાજને 10% અનામતનો લાભ મળ્યો, બિન અનામત આયોગ મળ્યું, ભારતીય જનતા પાર્ટીએ દરેક સમાજને ન્યાય આપવાનું કામ કર્યું છે। 2022માં માત્ર હાર્દિક નહીં, ગુજરાતના લાખો યુવાનો નરેન્દ્રભાઈ ઉપર એક સપના સાથે મીટ માંડીને બેઠા છે અને એની અંદર સૌથી મોટું કામ છે, ચાહે રામ મંદિરની વાત હોય, 370ની વાત હોય, એનાથી પણ સૌથી મોટી વાત મહાકાળી માના મંદિર પાવાગઢની વાત કરીએ, ગઈકાલ મહાકાલ લોકની વાત કરીએ, તો આજના યુવાનોને જે ધાર્મિક મુદ્દો હોય, જે ભાવનાનો મુદ્દો હોય, એ બધા મુદ્દાઓ સાથે ભારતીય જનતા પાર્ટીએ દરેક વ્યક્તિને પરિપૂર્ણ કરવાનું કામ કર્યું છે। પણ હાર્દિકભાઈ, આ વાત તો જ્યારે ભાજપના નેતા કે કાર્યકર્તા બોલે છે તો લોકો સ્વીકારે છે, પણ આ વાત જ્યારે હાર્દિક પટેલ બોલે છે ત્યારે હાર્દિક પટેલ પણ ટ્રોલ થાય છે, તો જનતા વચ્ચે કઈ રીતે જશે? રાજનીતિમાં ટ્રોલ થવું એ અલગ વાત છે। જ્યારે નરેન્દ્રભાઈએ 2002માં જ્યારે રાજ્યના મુખ્યમંત્રી તરીકે સતત કામ કરતા હતા ત્યારે પણ લોકો એમના ઉપર આરોપ પ્રત્યારોપ કરતા હતા। લોકો વિરોધ ત્યારે કરે જ્યારે તમે સત્યના માર્ગે હોય, તમે સાચા મુદ્દા સાથે હોય અને અમે માત્ર સાચા મુદ્દા અને સત્યના માર્ગે આગળ વધીએ છીએ। હાર્દિકભાઈ, ગઈકાલે તમારું નામ હતું સભાની અંદર યાત્રામાં પહેલી યાદીમાં, પછી તમારા નામની બાદબાકી કરી દેવામાં આવી અને અત્યારે તમે અહીંયા હાજર છો, શું થયું હતું? તમને ખ્યાલ નહીં હોય, કદાચ મહેસાણા જિલ્લામાં મને પ્રવેશ ઉપર પ્રતિબંધ છે અને સરકારે પ્રતિબંધ કર્યો છે। નહીં, તો સ્વાભાવિક છે, મારી ઉપર કેસ છે તો પ્રતિબંધ હોય, કાલ ઉઠેનો માની લો કે હાઈકોર્ટની અંદર એ કેસ હટી પણ જશે તો અમે તો ન્યાયતંત્રની સાથે ચાલીએ છીએ અને મહેસાણા જિલ્લામાં પ્રવેશ નથી તો અમે કાયદાને માનીએ છીએ, એટલા માટે ત્યાં જઈ ન શકીએ, એટલા માટે પાર્ટીએ નિર્ણય કર્યો હશે। એટલે તમે આ વખતે ભાજપ તરફી પ્રચાર કરશો અને યુવાઓ તમારી વાતને 2017ની જેમ સ્વીકારશો? એ તો સમય બતાવશે, તમે કે હું કહીશું એના કરતા જયારે રિઝલ્ટ આવશે અને જયારે ગુજરાતના લોકો ફરી નરેન્દ્રભાઈ ઉપર ભરોસા સાથે નવી સરકાર બનશે ત્યારે બધાને ખબર પડશે। અંતિમ સવાલ, તમે એવું માનો છો કે ભાજપ પરિવારે હાર્દિક પટેલને સ્વીકારી લીધો? દેખો, આજે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યક્રમોની અંદર અમે જઈએ છીએ ત્યાં અમને વાત કરવાનો મોકો મળે છે અને દરેક કાર્યકર્તા એક મિત્રની દ્રષ્ટિએ, એક ભાઈની દ્રષ્ટિએ નરેન્દ્રભાઈના સપનાનું જે ગુજરાત છે એને વધુ આગળ લઈ જવાનું જે કામ કરીએ છીએ તો સ્વાભાવિક છે કે મિત્રની દ્રષ્ટિએ બધા સ્વીકારે છે। સ્વીકૃતિ આવી ગઈ, બિલકુલ જોઈ શકો છો કે આ છે હાર્દિક પટેલ, પાટીદાર નેતા તરીકે પોતાની છાપ ઉભી કરી હતી, આંદોલનકારી નેતા તરીકે પોતાની છાપ ઉભી કરી હતી। 2017માં ભાજપ અને કોંગ્રેસને જે બેઠકો મળી તેમાં હાર્દિક પટેલ અને તેમના આંદોલનનો પણ એક સી ફાળો હતો। આજે હાર્દિક પટેલ ભાજપ સાથે જોડાયા છે અને ભાજપ તરફી કેમ્પેન કરી રહ્યા છે। આ કેમ્પેનનો ફાયદો ભાજપને અને હાર્દિકને કેટલો મળશે એ 2022ની ચૂંટણીના પરિણામ બતાવશે, પરંતુ હવે હાર્દિકે જે રીતે કેસરિયું કર્યો છે ત્યારે ભાજપની જે પ્રણાલી છે તે પ્રમાણે કેમ્પેનમાં પણ જોડાઈ ગયા છે। કેમેરામેન હિરેન સાથે કિંજલ મિશ્રા, TV9 બેચરાજી।